કેમ છો? મજામાં? તો અહીંયા આપણે મોરૈયો લઈ લઈશું. 1 કપ મોરૈયો, ઉપરથી થોડો એવો પાછો મેં એડ કર્યો છે અને અડધો કપ આપણે સાબુદાણા લઈ લઈશું. થોડો એવો અદરકનો ટુકડો અને સ્પાઇસી મરચી બધું જ એડ કરી અને આપણે બરાબર આને મિક્સર જારની અંદર ચલાવી લઈશું. મતલબ જેવું ઢોકળાનું દળીએ, હાંડવાનું દળીએ એવું આપણે દળી લઈશું. હવે આ ફાઇન આપણી પેસ્ટ તૈયાર છે. હવે આને એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈશું. ત્યાર પછી શક્કરિયાને આ રીતે મેં ખમણી લીધેલું છે, ખમણીને વોશ કરી લીધેલું છે. 1 કપ ભરીને એડ કરી દઈશું. થોડા એવા ધાણા અને અડધું ટામેટું બારીક કટ કરીને એડ કર્યું છે. મરી પાવડર, આમચૂર પાવડર, પાણીપુરીનો મસાલો પણ 1.5 ચમચી એડ કર્યો છે અને ગરમ મસાલો. હવે આમાં મીઠું બિલકુલ એડ નથી કરવાનું. અહીંયા આપણે તલ એડ કર્યા છે 1.5 ચમચી ભરીને અને આ અડધો કપ હું ખાટું ઘરનું બનાવેલું દહીં એડ કરીશ. આને બરાબર આપણે મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે આને મિક્સ કરી લઈશું. આ બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે અડધો કપ પાણી એડ કરી દઈશું અને પાછું આને ઇવનલી સરસ મિક્સ કરી લઈશું. જો તમારી પાસે ટાઈમ હોય તો 15થી 10 મિનિટ તમે આ રીતે આને થવા માટે રહેવા દો છો અને ટાઈમ ન હોય તો ઇન્સ્ટન્ટ પણ બનાવી શકો છો. હવે પાછું પણ અડધો કપ પાણી એડ કર્યું છે અને બરાબર આને મિક્સ કરી લઈશું. હવે આ બધું બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી અડધો કપ અહીંયા સિંગદાણાનો ભૂક્કો એડ કર્યો છે ને એને આગળથી મેં શેકી અને આ રીતે મિક્સર જારની અંદર અધ કચરો ભૂક્કો કરેલો છે. હવે આને એડ કરીને બરાબર આપણે પાછું મિક્સ કરી દઈશું આ બેટર અને બરાબર મિક્સ કરી અને પછી ત્યાર પછી આપણે 10થી 15 મિનિટ માટે આને રહેવા દઈશું સાઈડ પર. 15 મિનિટ પછી જોઈ શકો છો આ બેટર એકદમ સાબુદાણા છે અને જે મોરૈયો છે એ બંને જે આમાં એડ કર્યું હતું એ બંને છે ને ફૂલી જાય છે. એટલે 10-15 મિનિટ રહેવા દો ને તો એકદમ સરસ ફૂલીને તૈયાર થઈ જાય છે. આ ટાઈમ પર આપણે મીઠું એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે અહીંયા નમક એડ કરી દઈશું અને પાછું ઇવનલી સરસ મિક્સ કરી લઈશું ને ત્યાર પછી આ કુકિંગ સોડા એડ કર્યો છે. આટલો કુકિંગ સોડા એડ કરવાનો છે અને અડધો કપ પાછું પાણી એડ કર્યું છે. હવે આ બેટરને આપણે ઉત્તપમ બનાવવા માટે લાસ્ટ ટાઈમ પર મીઠું એડ કરવાનું છે અને જોઈએ તો પાણી આમ જેટલું થિકનેસમાં આપણું બેટર રાખવાનું હોય એટલું પાણી એડ કરી દેવાનું છે અને બરાબર આ રીતે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી એકદમ સરસ ઉત્તપમ બનવા માટે આપણું બેટર તૈયાર છે. લોઢીનું ટેમ્પરેચર આપણે ચેક કરી લઈશું, થોડું એવું ઓઇલ એડ કરી દઈશું, તલ એડ કરી દઈશું ને આ રીતે ઉપરથી ઉત્તપમને પાથરી દઈશું. હવે આ રીતે ઉપરથી ઢાંકણ લગાવી દેવાનું છે. 2 મિનિટ માટે નોર્મલ ટેમ્પરેચર પર આને થવા દેવાનું છે. ત્યાર પછી ખોલીને ચેક કરી લેવાનું છે. હજુ થોડી વાર છે. જોઈ શકો છો ઉપરથી આ રીતે તલ એડ કરીને પાછું બંધ કરી દીધું છે. હવે આ એકદમ સરસ ઇવનલી નીચેનું પડ તૈયાર છે. થોડું એવું ઓઇલ એડ કરી અને આને પાછું આપણે બંધ કરી દઈશું. વચ્ચે ચેક કરતા જઈશું. જો ઇવનલી નીચેનું જે પડ છે, લેયર છે એ એકદમ જ તૈયાર છે. હવે આને આપણે પલટાવી દઈશું. એવી રીતે આપણે પલટાવતા રહીશું અને ઢાંકી દઈશું. થોડી વારે ઢાંકીને પલટાવવાનું છે, ખોલીને જોવાનું છે. એકદમ સરસ એવા ફરાળી ઉત્તપમ બને છે. આને તમે ઉત્તપમ પણ કહી શકો, આના ઢોકળા પણ બનાવી શકો અને આના પુડલા પણ બનાવી શકો. તો તૈયાર છે આપણું આ એકદમ સરસ વ્રતમાં ખાઈ શકો એવું ઉત્તપમ. એવી જ રીતે આપણે બીજું ઉત્તપમ પણ બનાવી લઈશું. થોડું તેલ એડ કરી દેવાનું, ત્યાર પછી તલ એડ કરી દેવાના અને ઉપરથી આ બેટર એકદમ સરસ આ રીતે પાથરી દો ને એટલે મોટું કરવું હોય તો મોટું પણ બની શકે. આ રીતે જો આ એક મોટું બનાવું છું, થોડું થિકનેસમાં પણ બનાવું છું. મનપસંદ તમને જેવા ગમે એવા તમે બનાવી શકો. હવે અહીંયા એક ટિપ્સ તમારા માટે કે ઉત્તપમની જે પેન આવે છે થોડી છીછરી આવે છે. હવે એ તમારી પાસે હોય ને તો એકદમ સરસ પલટાવવામાં ઇઝી પડે છે.
પણ મારી પાસે એ નથી, એટલે મારી પાસે આ થોડી ઊંડી ને મોટી છે. હવે તમે મારા બધા વિડીયામાં જોઈ હશે આ પેન, એ રીતની મારી પાસે પેન છે. હવે આમાં શું થાય છે, જ્યારે આપણે આ પલટાવીએ છીએ ને ત્યારે આપણો હાથનો જે કોણીથી નીચેનો ભાગ હોય છે ને એ આ તવેની અંદર ટચ થઈ જાય છે. તો એના માટે આ જે પેન છે એ ઉત્તપમ માટે તો બિલકુલ બેસ્ટ નથી. તો ઉત્તપમની જે પેન આવે છે એ જ યુઝ કરવી. હવે આ રીતે આપણે બધા ઉત્તપમ બનાવી લઈશું. મતલબ આમાં જ કેવું થશે કે આમાં જેવા શેપ તમારે જોઈએ છે, જેવા ઉત્તપમ બનવા જોઈએ એવા તમારા ઉત્તપમ ના શેપ બરાબર નહીં બને, કારણ કે હાથ દાજી થવાનો થોડો ડર રહેશે. તો એના માટે જો તમારી પાસે નાની એવી પેન, છીછરી એવી પેન હોય, એમાં ઉત્તપમ સરસ બની જાય છે. તો તૈયાર છે આપણા ફરાળી ઉત્તપમ. જો રેસીપી ગમે તો શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા આપણે મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.